આપણો દેશ ભારત સદીઓ પહેલા સંસ્કારી સમાજ ધરાવતો હતો. શિષ્ટાચારી, ઈમાનદારી અને સત્વિચારધારા ધરાવનારો આ દેશ ઓળખાય છે. આપણે યુગમાં આપણા દેશની પ્રગતિ વધતી જાય છે, સાથે સાથે વ્યસનીઓની પણ પ્રગતિ વધારે થાય છે. આમ જોવા જઈએ તો પ્રાણી જગતમાં મનુષ્ય સૌથી બુદ્ધિશાળી છે, પણ તે પોતાના અભિમાનમાં આવી અને કુદરતની વિરુદ્ધ વર્તન કરી પોતાની જાતને નુકસાન પહોંચાડે છે. તે પોતાની જાતની સાથે સાથે પોતાના જીવનને પણ નુકસાન પહોંચાડે છે અને ખાનદાની સંસ્કારી કુળના બુદ્ધિશાળી અને હોશિયાર મનુષ્યો પણ વ્યસનની લતમાં ફસાઈ જાય છે અને તે વ્યસનને પોતાનો આખરી શોખ ગણીને ઉપયોગ કરતા હોય છે, પણ તે તેમની બરબાદીની નિશાની છે. પહેલાં એક જૂની કહેવત હતી, નશો નાશનું મૂળ, આજે પણ એટલી જ પ્રચલિત છે. આપણે વ્યસનનું નુકસાન ચોક્કસપણે જાણીએ છીએ, તેમ છતાં પણ દિન પ્રતિદિન વ્યસનની જાળ સફળતા લોકોની સંખ્યા ઘટવાની જગ્યાએ વધતી જ જાય છે અને એક નવો વ્યસન આવ્યો છે, મોબાઈલ. આપણે મોબાઈલ જોઈએ છીએ અને ઓનલાઈન ગેમ્સ રમીએ છીએ, જેથી આપણી આંખો પણ ખરાબ થઈ શકે છે અને ઘણા કેસ મેન્ટલ નાના બાળકોના ઘણા મેન્ટલ થવાના કેસ પણ આવે છે. આપણે વ્યસન કરવું જોઈએ નહીં, અને આપણે વ્યસન કરશું તો આપણી આવનારી પેઢીઓ પણ આપણને જોઈને વ્યસન શીખશે અને તેમના જીવનને નુકસાન પહોંચશે.